હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 10મું છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. તેમનો સ્વાધ્યાય નંબર 10.3 નો ક્વેશ્ચન નંબર 8 જોશું અને આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 15મો છે. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 8 એટલે કે આખા ચેપ્ટરનો છેલ્લો ક્વેશ્ચન. શું કીધું છે? જો કોઈ બહુફલકને 10 ફલક 20 ધાર અને 15 શિરોબિંદુ હોઈ શકે કે નહીં, તો આ વસ્તુ ચેક કરવા માટે આપણે યુલરભાઈના સૂત્રનો ઉપયોગ કરવો જોશે. યુલરભાઈનું સૂત્ર કંઈક આ ટાઈપે હતું કે F વત્તા V માઇનસ E બરાબર 2. જો આમાં કિંમતો મૂકો, જવાબ 2 આવે તો આ બહુફલક હોય. જો 2 ન આવે એટલે કે યુલરનું સૂત્ર સાચું ન ઠરતું હોય તો તે બહુફલક હોઈ શકે નહીં. તો આમાં ફલક કેટલા કીધા છે જોવો જોઈએ. તો આમાં F આપણને કીધા છે, F કીધા છે 10, ફલક 10 કીધા છે. ધાર એટલે કે એજીસ E કેટલા કીધા છે તો કે E કીધા છે 20. એમના પછી શિરોબિંદુ એટલે કે V, શિરોબિંદુ કીધા છે 15, તો V કીધા છે 15. તો આ કિંમતો છે આપણે આ સૂત્રમાં મૂકીએ અને ચેક કરીએ. તો સૌથી પહેલા F કેટલા છે 10 એટલે ત્યાં 10 લખીશ, વત્તા V કેટલા છે 15 એટલે 15, માઇનસ E કેટલા છે 20. હવે આની આપણે સરવાળો બાદબાકી કરીએ, જોઈએ તો 10 વત્તા 15 કેટલા થશે 25. 25 માંથી આપણે 20 બાદ કરશું તો કેટલા મળશે 5. તો 5 મળે છે, 2 મળતા નથી. તો 5 છે એ ઇઝ નોટ ઇક્વલ ટુ 2 છે, 2 જવાબ આવતો નથી. એટલે કે આમાં યુલરનું સૂત્ર સાચું ઠરતું નથી. તો આના ઉપરથી કહી શકીએ કે કેટલા ફલક, તો કે જોજો F બરાબર 10 કીધા છે, E બરાબર 20 કીધા છે અને V બરાબર 15 કીધા છે. ક્યાંથી લખ્યું તો કે જો અહીંયાથી, અહીંયા પણ આપણે લખ્યા છે. આવો 15 વાળો બહુફલક ન હોઈ શકે અથવા તો શક્ય નથી. આની સાથે સાથે આ દાખલો અને આ આખું સ્વાધ્યાય અને સાથે સાથે આ આખું ચેપ્ટર અહીંયા થાય છે પૂરું. આશા રાખું છું કે આમાં વિડીયોમાં તમને બધું જ સમજાઈ ગયું હશે. જો મજા આવી છે તો ચોક્કસથી વિડીયોને લાઈક કરો અને શીખવા મળ્યું છે તો કોમેન્ટ બોક્સમાં બેસ્ટ વિડીયો, ગુડ વિડીયો, નાઇસ વિડીયો, શિવમ સર ઓપી વગેરે વસ્તુ લખી અને તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. તથા ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો ક્વોલિટી એજ્યુકેશન મેળવવા માટે ચેનલને ચોક્કસથી તમે સબસ્ક્રાઇબ કરો. તથા તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે આ વિડીયો અને આખું ચેપ્ટર શેર પણ કરી શકો છો. અને હા, સસ્તા ભાવમાં સારો કોર્સ ખરીદવો હોય તો પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ચોક્કસથી ડાઉનલોડ કરી લ્યો. ફરી મળશું એક સરસ મજાના નવા વિડીયો સાથે. ફરી પધારો. બાય. જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.